બાળકને વારસામાં ફક્ત પ્રોપર્ટી નહીં, સારા સંસ્કારોની પણ ભેટ આપીએ. નમસ્કાર, ટીમ મેજેસ્ટિક ગર્ભ સંસ્કાર દ્વારા આપ સૌ માટે એક વિશેષ પ્રસ્તુતિ ગર્ભ સંસ્કાર ટોક વીકલી. ગર્ભ સંસ્કાર ટોકમાં આપને ગર્ભ સંસ્કારના નિષ્ણાતો દ્વારા ગર્ભ સંસ્કાર વિષય પર વિવિધ માર્ગદર્શન મળશે, એ પણ ઓડિયો વિડિયો માધ્યમથી. ચાલો શરૂ કરીએ આજનું ગર્ભ સંસ્કાર ટોક. માણસ હંમેશાથી પોતાના જીવનને સરળ બનાવવાનો પ્રયત્ન કરતો રહ્યો છે. આજે ટેકનોલોજીના માધ્યમથી જીવન જરૂરિયાતની નાનામાં નાની વસ્તુ પણ એને ઉત્તમ બનાવી છે. તો પછી ઉત્તમ મનુષ્યો બનાવવાનું કામ આપણે ભગવાન પર કેમ છોડી દીધું? હજુ પણ આ વાત આપણે નથી સમજી શકતા કે બાળકની અંદર અમુક ટાઈપનો સ્વભાવ, અમુક પ્રકૃતિ એનામાં ક્યાંથી આવે છે. જો એના મૂળની વાત કરીએ તો આ માનવ જીવનનું મૂળ છે ગર્ભાવસ્થા. મિત્રો, આ વાત દીવા જેવી સ્પષ્ટ છે કે માતાના આહાર, વિહાર અને વિચારોની અસર બાળક પર ચોક્કસ થાય છે. જો હિરણ્યકશ્યપુ જેવા દાનવના ઘરે ભક્ત પ્રહલાદ જેવા દેવનો જન્મ થાય તો એની પાછળનું કારણ શું હોઈ શકે છે? એનું કારણ છે ગર્ભ સંસ્કાર. ગર્ભ સંસ્કાર આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણેના 16 સંસ્કારોમાંનો એક સંસ્કાર છે અને સૌથી મહત્વનો સંસ્કાર છે. માનવ જીવનનો પાયો એટલે કે ગર્ભ સંસ્કાર. માતાના ગર્ભમાં રહેલું બાળક ખૂબ સંવેદનશીલ હોય છે. એ બધું જ સમજે છે, એ બધું સાંભળી શકે છે અને અનુભવી પણ શકે છે અને આ બધી માહિતીનો એ સંગ્રહ પણ કરી શકે છે, જે આજીવન એની સાથે રહી જતી હોય છે. માતાના ગર્ભમાં રહેલું બાળક સતત નવું જાણવા, શીખવા માટે આતુર હોય છે. એટલે જો માતા દ્વારા સારી પ્રવૃત્તિઓ કે સારા વિચારો ના થાય તો પછી બાળકને તો આજુબાજુના વાતાવરણમાંથી જે મળશે તે લઈ લેવાનું છે. મોડર્ન સાયન્સે એવું સાબિત કર્યું છે કે માતાના વિચારોની અસર બાળક પર થાય છે. એટલે માતાના જેવા વિચારો હોય અને જેવો અભિગમ હોય એ જ બાળકના સંસ્કાર અને સ્વભાવ બની રહેતા હોય છે. તો બાળકના જીવનના આ 90 વર્ષનું કામ આપણે 9 મહિનામાં જ કરીએ. બાળકને વારસામાં ફક્ત પ્રોપર્ટી નહીં, સારા સંસ્કારોની પણ ભેટ આપીએ. જે માતા પિતા ગર્ભ સંસ્કારના પાલન માટે સમય નથી કાઢી શકતા, એમને બાળકના જીવનમાં સંસ્કારોના સિંચન માટે 1000 ગણા પ્રયત્નો કરવા પડતા હોય છે. એમાં પણ ગર્ભ સંસ્કારની બરાબરી તો નથી હોતી. એકવાર એક મહિલા સોક્રેટિસ પાસે આવી અને એણે કહ્યું કે મારે મારા 5 વર્ષના બાળકને સંસ્કાર આપવા છે. સોક્રેટિસે બહુ પ્રેમથી કહ્યું કે બેન, માફ કરજો, તમે 5 વર્ષ અને 9 મહિના લેટ છો. બાળક જ્યારે તમારા ગર્ભમાં હતું ત્યારે જ તમારે સંસ્કાર આપવાની શરૂઆત કરવાની હતી. દરેક પતિ પત્ની ગર્ભ સંસ્કારનું યોગ્ય માર્ગદર્શન મેળવે. આ 9 મહિના દરમિયાન એક પણ દિવસ ગુમાવ્યા વગર દરેક પતિ પત્ની ગર્ભ સંસ્કારનું પાલન કરીને જ એક બાળકને જન્મ આપે અને આ દેશ, આ સમાજ અને આ દુનિયાને ઉત્તમ સંતાનની ભેટ આપે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો અને આપના મિત્રો સાથે પણ શેર કરશો. આપ આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા સમયના નવા વિડીયોઝની આપને તરત જાણકારી મળે. આપ વધુ જાણકારી માટે અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જોડાઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલ સાથે પણ જોડાઈ શકો છો અને ગર્ભ સંસ્કારને અનુરૂપ કોઈ પણ માહિતી જાણવા માટે આપ અમારા નંબર પર પણ કોલ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો. અમને આશા છે કે આપને અમારો આ પ્રયત્ન ચોક્કસ ગમ્યો હશે. આવા બીજા ગર્ભ સંસ્કાર ટોક્સને સાંભળવા માટે દર શનિવારે રાત્રે 9 વાગે અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવવાનું ચૂકશો નહીં. ધન્યવાદ. હેપી ગર્ભ સંસ્કાર.